શિકાર વરસાદનો શોખ રખડવા નાહી જાય છે અરે કેટલો સોબરો તોડી નાખું છું હોટો તોડી નાખું છું એવો મારું છે મારું છું ને તોય સુધરવાનું નોમ લેતો નહીં બોલો અલ્યા લાલ્યા હેડ અલ્યા શાકભાજી લેવા જવું છે શિકાર શોકણ નાહી જાય છે ના ના એક નંબરનો રખરેલ છે ના ના મારે એ બળજો મારે સુધરતો નહીં બોલો મારે સુધરતો નહીં ના ના શું કરવાનું ઈનમાં પાછી બૂમો પાસ તેલ લેવા દઉં શાકભાજી લેવા દઉં શોખા હોકતા હો મને હોગવા મોકલે છે એ લાલી અમારા છોકરોએ હું નહીં સુધરે મને લાગે આયરો પાછો ટીનિયા પાસે બેઠો છે એ ગપ્પો મારતો ઈ કણ જવા દે ટીનિયા પાસે હા ઈશ્વરબાનો કૂવો મારી માની શકન પહેલાં તો તળિયે પોણી હતું તળિયે પણ આ સોમાં હું આવ્યું એટલે તો આમ કહીને હાથેથી પોણી મને લાગે છે આ 2 દાડા હજી વરસાદ પડે ને તો આટલે થઈને બધું બહાર નીકળશે બસ આ ઈશ્વરબાન કોવામાં પાણી ઉભરાય છે પણ મારા બાપાને છોકરા ઉપર પ્રેમ નહીં ઉભરાતો આખો દાડો બસ ગળદો ઠોય કોઈ જોતો ને હવના છોકરા ફરે છે કોઈ હું એકલો થોડો ફરું છું પણ ફરવાનું હોય એટલે ના મારે જોવાનીમાં તો કોઈ નહીં જવાનું ત્યાં નહીં જવાનું આ તો એટલે જ હોય ઓઠાઈને હંતાઈ રહ્યું છે કોઈ ભાળે ના કે કોઈ બોલે ના કે કોઈ હમાસરે ના જાય માસલ્યું લે તી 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 મમરાય ને એક નાખો લે તી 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 મછલી લે તી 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 કુવા પર છે લે તી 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 એ મોય પડે આમ બહાર રખ ખબર પડે છે કુવા પડે તો આ મોય કૂવો કેટલો ઊંડો છે ઓય હું કે બેઠો છે નંબર ઘેર જાવ ના બે તરતા બરતા આવડતું ને ડૂબી ગયો હવે ઘેર હું ગરદા ખાવા જાઉં એટલે તારા માટે કહું છું ખોટું ઘેર જા હે ને ના બેહી રે એ તો આપણા ઈશ્વર પાસે નહીં ને હમણાં મોય પડે તો કોણ કાઢશે માસલ્લે રમાડું છું હું માસેલે રમાડે છે સાઈડ ઘેર જા હું કીધું જાઉં છું તે હા શું થાય સાથે હું દોડી આવી દોડ કંટાળ્યા છે એક તો ઘેરથી કંટાળી આવીને પાછી ઘેર જા હું ઘેર જાય એટલે મારા બાપા આવડું ધોકું લે ઓમ છે ને દેખણું છે ને હવનો છોકરો એમ થઈ ગયો ને હવનો છોકરો નોકરી લાગી ગયો ને આખું ફોર્મ ફરી વળે તો એ શિકાર છો દેખો જ ના ડોશી આવ એ ડોશી આવે છે ભેંસો પાવા નાહી તો શું જતી રહી શિકાર અરે બાપા આખું ફોર્મ ફરી વળે છોય દેખો ના સાચી ના આવ્યો તાને અરે પ્રભુ એ જગન્નાથ હા અરે આ બેઠે આવું છું લ્યા યાર તમે તો કૂતરો રાખો છો યાર જોવો હા પડી કૂતરું યાર મેં તો લાવવું લે હતી યાર કૂતરો તો તાને આને યાર થોડો કૂતરો એવું તો કાઢી મેલો યાર આવો પાડશો ને કૂતરો ને યાર રોટલો બધો નખશો ને યાર કૂતરો દોડે બહુ ખાલી આને યાર તો હા સડી ગયો યાર પાણી પીવું છે પાણી પીવું નહીં હવે મને જવા દે ઘેર અરે હવે હું તને એક પેલી વાત કરતો હતો ભૂલી ગયો તાર છોકરો લ્યા પેલો નહીં ઓ મારો છોકરો એ પેલા કૂવા પર બેહી રહ્યો છે અને આમ ડોકાશો કરે છે જોઈ રહ્યો છે મોય કે મારો પડછાયો પડે છે કે નહીં અને એ પડીને મરી જાય તો એકને એક ઘર નીકળી જાય તારું અરે કૂવા પર મને જેમ તેમ બોલવા માટે કે જો કે તમારે શું લેવા દે લાલ્યા તારા તો ફોટો હું ફોડાવાનો સોબળો તોડી નાખ્યો કારણ કે મને એક દાડો આમ ટાંકીનો ઈટી મેં લીધી ને લોહી નીકળી ગયું છે અને મને શોખ પાડે એટલે પોડાળ કરે છે પણ તારું ફોટું ફોડાઈ નાખું છો હજી તો તારી શરૂઆત છે જો પછી તારી સેવી વલાત થાય છે હા હવે તો હું આવી જા હું આમ છે ને જેકણું છે પૂંછરું છે શાંતિથી બેહવાય નહીં નેતા હા તે કરે લે તી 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 લે તી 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 ઉભો થા કોઈ કરે છે લે તું આ કુવા પડે મરી ગયો તું ખબર નહીં પડતા ને તમને આ બધું કહે છે કોણ કે હું એકણ બેસી રહ્યો છું મને ગમે તે નહીં કીધું ખબર નહીં પડતી હેડ ગેટ શિખર શિયો મોટલો જઈને હમાસર આવી આવે છે કે હું અહીં હું તો છું કુવામ પડે ખબર નહીં પડતી રખડ આખો દાડો રખડતા પે તો આખું ગોમ ફરી વળેલા કેટલું ખોરે છે મળતો છે નહીં તું મારી વર્ષો રાખવા વાળો મેં પેઠો થયો છે સોનો મોનો ઘેર જે બૈરા તોડી જાય આખો દાડો રખડ ખબર નહીં પડતી થોડું ઘણું વાને ફટ લઈને ઘેર હમાસર પોકી દો એ રોજ ભેગો થાય તેને એકવાર ખબર છે એ જે આમાં હાલતો હોય મને ઘેર શાક લાવવા તેલ લાવવા આખો દાડો ગોમ આખો ફરી વાર થાકી જાઉં હું અને આ કુવા અહીં બેઠા છે એનો જોર
હે રખા રખા રાખો તો રખા કરે મહિના હે હમણાં મેં એવું કર્યું તને અને આ તારી આ લાયા છે મારા ઓળખાણ બરોબર છે બરોબર છે બરોબર છે ખબર પડતી નહીં કા છોડીઓ પાઈને હે તારા હમણાં મેં એવું કર્યું હા હું થયું આખો દાડો માર કરી હતી તારે હું જગ બેહું એના ઉઠું એના માર કરી હતી થોકણ હતો એ હતું કુવા પર હા કુવા પર મેલ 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 તારોથી રખાતો થઈ જાય છે ખબર નહીં પણ ધરપાય હમણાં બેટા રખાતું હતા ને તને ખબર પડે કે નહીં તે છોકરું ને રખડે તેને કોણ રખડે હા રખડાય પણ માપનું રખડવાનું હોય વાત કરો છો તે ભાઈ તું યા મારે હા. વધારે ના મારે એક વખત ખાલી પેલો આ હમાસર વાળો પકડાઈ જાય પછીની વાત હે બરોબર છે તું મને પોડાળ કરતો હતો ને હજી તો શરૂઆત છે તને કીધી છે ને હજી તો તારો એવો ઓમ તારી સોબડી ખૂટી જાય વાઘ ઉપર ચડાવું અને કહું ન તારે તો ભીમું કાઢી નાખું ઉભો રહ તને આ પોડાળ કીધું છે ને એ તો તને ખબર નહીં હજી તો જોજે સોટી દે હમણાં માં જે કહેવાય કહી દે લી આખો દાડો જો તો ગરદા મેલ કરે છે તારા માં તો ઘેર નહીં ચો જઈ બહાર રહીશ સોય રખાવા તો ને બૈરા તોડી નાય રખડવા ના જતો રે અને હબાડ પેલી બેસોને સાર પૂરો કરતા હો અને પછી અહીં શાંતિથી ખો ત્યાં સુધી ખાવા નહીં મળે પાછું સવારે 6 વાગે ઉઠાડે તો નથી નાખી સાર ફરી નાખ્યા હો, પછી ખાવા મળશે તો ખાવાની વાત ના કરતો ઈવણ ખાવા નાખો તાને ઘેર છોકરાને ખાવા આલવાનું આનો નિયમ છે તમારા તો રખડે છે તો કહું કર્યા તું જોન ચો રખાડ કરું કોમ તો હું શું તારે વિમાન ચલાવવા જાઉં વાત આટલો આટલો મારે સુધરતો છે ને નહીં તું કહેતો નહીં આરામ અટકણો થઈ ગયો છે તું તમને આ બધું નાટક કરીને આ બધું શીખવાડે છે ને તમને કહે છે કોણ તમારે કોણ ભરે છે કે જો એ માણસો હોય કે ના તમારા માટે કહેતા હો કે જિંદગી તમારે સુધરે એના માટે કહેતા હતા એ કહેવા વાળો કોણ છે મને કે જે સાહેબ બરોબર સાહેબ સાહેબ બરોબર છે તે લોકો જ વાતો વાપરો અને છોકરાને મારો બે સાર નાખ્યા સારના ક્યાં હોતી લોક કહેતો હોય તમારે કારણે કહેતો છે કા આ તો સારું થયું બે ઠેઈ કીધું છે સારું થયું કા તાને હું બસ બેસો પૈયા એનું આ કરી આને પેલું કરી આને સવારે 6 વાગ્યાની સાર નાખીને જતો બેસો નહીં પાવી તમારે પીવું હોય ને તો તોડીને ડાયરેક્ટ સીધા આપણા ઘેર આવજો અને મારા બાપા પાણી માગજો મારે તમને પાવા જ નહીં અને આજ તો એવી જગ્યાએ નાહી જાઉં ને એવી જગ્યાએ નાહી જાઉં તો હોદ સુધી કોઈના હાથમાં ના આવે એવી જગ્યાએ હેંતી જાઉં પછી કોણ હમાસાર હાલે છે હું જોઉં નહીં પાવી બેસું મારી માને સગન લોહી પી જા બેસો પીવરાય ને આ કર ને પેલું કર ને લોહી પી જા ઘરમાં મેલ દે કૂતરો બૂતરો ખેંચી ના જાય શું અડલ્યા છોકરા ખરાબ બપોર અડ્યો છે મારા ભાનો ભાત લઈને જઉં આબુ છે એ તો જાણ ના જે આવે હું કોમ છે તારા ભાનું તારા બાપાને ભાત ખવડાય ના કરતી બોડાળ કોને કીસે લ્યા કોને કીસે પોડાળ હા કોને કીસે લ્યા કોને કીસે પોડાળ આટલી ઉંમર કહેવાનું હા તમન ઉભો રા આ તો કે મને 70 વાર થયો ને મને પોડાળ કરે છે આ ધોજે આને લગીને ખબર પડે છે તારો બાપો જેટલું તને મારે છે આમ સોબળું તોડી નાખે એટલું પેલે કરી દે મને પોડાળ કે છે ઉભો રા તાણ હજી તને ખબર નહીં તારો હમુર તો આમ ટોટિયા ભગાવ ઉભો રા તું છે બાદ જોશે હું આવું છું ઉભો રા તું મને પોડાળ કહી જશે આ લોકો જોવાળા મને પોડાળ નહીં કહેતો તું કહી જશે ને ઉભો રા શું હંતોય છે ઉભો રા હું આવું જ છું તું આખું નહીં ઘર બોલ બોડાળે તો બોડાળ જ કહેવાના કા ના તમને થોડાક ખેપતી કહું ખાઈને બધું આમ બુંગા જેવું શરીર કરી છે પણ મારું શરીર હંટાડવું પડશે ને આ તો હોદ સુધી ઘેર જવું જ નહીં મારી માં આવે એટલે જ જાઉં કે મારા બાપો તો બસ ધીબા જ મેલ કરે છે શિયા ડાળા બેહું હું કોઈને ખબર પડે એવું નહીં મને કણે તો હંતાઈ થાય સંપલ લેવા દે કોઈ સંપલ વાળી પર કોઈ ભારી થાય કે સંપલ વાળી પડે ને તારા ઉપર જ હશે હું હંતાઈ જાઉં ને કોઈને દેખાવું જ ના સંપલ વાળી ઉપર મેકું કોઈ ભાડા જ ના મને આટલા બે જાય હા હું વાંધો નહીં સોમ જીવો શું જોઈ ના ટોટિયા ભાગી નાખો એ સોમ જીવો સોમ જતો રે લે હાથમાં તો જેણો કરી નાખવો હતો એના મોરોને મેલો તો ટોટિયા ભાગી નાખું
અને મને પોઢાળ કે છે મારી 70 વાર ઉંમર થઈ આજકાલનું હજી તો 25 વર્ષનું છે ને મને કે છે પોઢાળ લાલ પોઢાળ એટલે તમારે શું જોવાનું હાથમાં ના આવ્યું કે પણ જેનો કરી નાખો તો ના હેડ મને ઘેર તો જવા દે પોઢાળ ભાઈ પોઢાળ સીધો સુઈ હું નાવે છે પોઢાળ તારા હાથમાં હું થોડો ખાઈને પકડી જતો હું એટલે તમને જળે હોત તો સારું હતું કે તમને જળે હોત તો સારું હતું કદી જિંદગીમાં ના જળું ખોદ સુધી ના દઉં મારા માં ઘેર ના આવે તારું સુધી જાકે પોઢાળ તું તાર શેરી શેરી પડે તાર ડોસીને શેરી શેરી સાર પોટલી કરવા જતો હોય તો મારા શેરી શેરી કહો રાખવા આવે છે પેલા વાઘુભાઈના છોકરાને લાલ લે ખબર નહીં લે અલે આ તને મેં જોયો છે લેબડા પર સરતાન બેહી રહ્યો છે આ મેઠા બંધ 4 વર્ષો છે પણ હું તને બકાવતો હતો પણ હવે તને શેવી માર પડે છે જો તારું સોબડું તોડી ના નાખે કે છે વાઘુભાઈ હા હું ગયા જ છે મજા જ રહ વાઘુભાઈ હું ગયા છો બેહું નહીં યાર તાણી યાર તમે જ યાર કોઈ મોણસ છો યાર તમે ભગત તમારો છોકરો છો તમે છો યાર હું છું ભાઈ અલ્યા યાર મારે તો તમારો છોકરો સમુદ્ર અળવિતરો છે યાર ઓદરા જેવો સમુદ્ર યાર ઓદરા જેવો એ ભેંસોનો પોણી સાર પૂરો કરે શોખન કરે છે અયા બસ અહીં નહીં પેલો લેબડા ઉપર સળી બેહી રહ્યો અને તારે સોમાં આવું છે પાટ ભાગશે તો એ પાટ તો ભાગશે ને એના કરતી એ ભાગી જાય એટલે ભેંસો સાર પૂરો કરવા મોકલે છે હું તો એટલે મેં મારી નજરે જોયો છે ભાઈ મારી નજરે જોયો છે એની માં ઘેર નહીં ના ટોટિયો બોટિયો ભાગશે ને તો મોત છે બોલો તાણે મારે તો છોકરો આવું કરે ને અને મારો મેલું તો ટોટિયો ભાગીને આવું ઘરમાં ની પગ કાઢે તો લ્યો લઈ જજો બાજુ હવે ખબર છે તો આ પોઢાળનું કહેવાનું જેટલા મોંઘું પડે છે ખબર પડશે ઝાકવાથી પોઢાળ લાકડીના ગોથા મેલ્યા પણ જાવ અહીંથી મોઢાળ નહીં તારો બાપો છે ઉતર કા એકી લાકડી લોબુ હોટ કઈ ના હમણાં ઈટ મેલું છું ઉતારી ઉતરું છું પણ તને છોકરો મોકલ્યો તો લ્યા છોકર મોકલી દઉં ઉતર પ્રસાદ બેસો પાછી છે તમે મારા એકલાને પાવાની હોય આખો દાડો કામ કામ ઉતાર તમારે આ બધું કઈ કોણ દે છે એમ કહેજો મને કે હું એકલા જ છું તમારે કઈ કોણ દે છે હું ઉતર પેલા ભૂતર તે માર ચંપલ પણ તને ખબર તું ઉતર ખાલી ભૂયું તને પછી વાત તારી ઓહો હો હેરો એકદમ હાથમાં હતો મને તો કહ્યું ઓય છોકરો મોકલ્યા છોકરો મોકલ્યો તને શું મોકલ્યો તો તને વાતતાલ થઈ ગયો છે કેમ સંભાળ રખર તો પણ હું ગમે તો અંત થઈ દઉં તમને કઈ કોણ ગયા તમારી માં હોય તો પણ માં મારો છે બધા મારા ફોનથી મોણસ પણ મેળેલા છે તમે કોઈ પણ જગ્યાએ જો ખાયા પડ્યા કે ના રે મને હેલો હું નહીં આવતો ઘેર ઉપર સ્ટેડિયમ બહાર જતા રહો હમણાં મને પોઢાળ કહી ગયા છે આજ તો શેવી માર પડી હા આજ તો માર હજી જોયા વગર જવું જ નહીં કારણ કે મને પોઢાળ કહેવાનું પરિણામ શેવું આવે છે એ ખબર પડે બતાઈ જાઓ મને શું થયું વાઘુભાઈ અરે આ મેં તો અહીં બેઠો તનો અરે ઓ ભાઈ હું ખાઈને આવ્યો મુકું લાય બેહવું હોય તને હા બેસ તોય રખડવા જોશે તોય કામકાજ કરતો નહીં ને ના મરાય યાર છોકરા મરાતો હોય યાર આવડો શેઠ માથા અડવા થયો નહીં યાર તું ખાઈને આવ્યો હું ખાઈને આવ્યો એટલે મુકું લાય વાઘુભાઈ ની બેહવું આ તો હું ખાઈ લઉં બેહાડો હા બેસ ખાવાનું હું ખાવ એટલે બસ ખા ખાવા દો બાપડા નહીં ખાવા દેવું તારે સુધરશે તો ભાઈ તું એ સુધારી કે તારે પછી બધા યાર આવું કામ ધંધો કરો થોડો આવું ચાલતું હોય યાર બધાના છોકરા મેઠા પર રમ અને હું રમવા જાઉં એટલે મને લાકડી લઈને મારવા આપવાનું આ તો તું વાઘુભાઈ નો છોકરો છે એટલે બસ ભલે ગમે તે થાય પણ આજ તો બાદરપુર જઈને દાંતેડ વળી આવું શા?
લેબડો કાપવાનો દાંતેડો વાળા હા એ સાર બાર વાટ લેબડો કાપ એ બરોબર સારું કર્યું છો હં? એ મને લેબડો ગમ્યું કાપવા નહીં કહેતો લેબડો કાપવા તાણે એક માણસને કાપવાનો છે મારો આ તો મારી માની સગન રાતે 12 વાગે ને પણ એને ખોળી એના રહી જેવડા ટુકડા કરવા છે મારા કોના વળી હોય તો તાર બાપાને કોઈ કીધું મારા બાપાને નહીં કશું નહીં તાણે આ મારા બાપાને હમાસર કોણ આવે હા મારા બાપાને હમાસર હાલત છે મોણસ તે ગમે તે દયા કોઈક ગડબડ છે એવી રીતે મારા બાપને હમાસર કોઈક હાલત છે કે તમે આયા તમારી શેરી હું ખીજઈને નાઠો હા તઈ શેરી આયા તા હું લેબડા પર હતો બેઠો બા હા લેબડા પર જ હતો હું એટલે હા પણ છોકરા તમે ના પાડ્યો મને હા પેલા કુવા ઉપર હતા તમે આઈને જતા રહ્યા પણ તમે ના પાડ્યો મને ને તમે નહીં કીધું હોય ના માર તો પૈસા ભગવાનનો મોણો જ્યાં તારી છોકરા બસ એ પકડાય ને આજના દાડામાં અલે પણ એ જવા દે કે વાત અલે જવા દે પૂળો મેલજે તું એ રવા દે પૂળો કોઈ કરવું નહીં, નહીં. ડાયરેક્ટ કોળી મેલ્યો પોડામાં. નહીં, પોડામાં કોળી હવે હું મેલવાનું. કહી દઉં માણસને કહી દઉં ભાઈ હું કહી દઉં કે ભાઈ હવે આ ભાઈને આ છોકરાની વોન નહીં રાખવાની કે દેખરેખા નહીં રાખવી તમને ખબર છે મોણસ? અલે ગમે તે બતાવજો ખાલી. અરે મને ખબર નહીં પણ હું કયો એમ કહું છું યાર તો કદાચ તારે હું તારે હવે તારી ઓર હું રાખી યાર તાર ચીડી કોણ આવે છો ના. તો કીધું, હા? આજના દાડામાં ફિનિશ અરે ના રે. દાદા ઉલાવવાનો એ અરે આ મોણસ બોમ્બે ઉલાવવાનો. એક મોણસ ઓછો તો હા ને ખોટું જલ્દ પડે ભલે જેલમાં જવું હોય તો જવું પડે પણ આજ તો ઉલાવવાનો. મારા ઓળશે વથી જતો રહો એક મનુ હોય ફલ્લી નાખશે અલે વાઘુભાઈ લે મારે પેલું બેહો પાવી છે જવું હા ભાઈ હા શું કીધું અને એવું ના કરતો ભાઈ હા શું કીધું આજે રાતના ના કરાય એવું આજે રાતના 12 નહીં વાગવા દઉં ના મારી માની છોકર માર ખવડાય મારો બેટો હો રાખી નહીં મને મારા બાપને વતાઈ જશે કે તમારે લાલ લેવો હોય કે હંતોણો છો તમારે લાલ લેવો હોય હંતોણો મારો ઓળશે વાઘુનો છોકરો લાલ લ્યો મારા ઓળશે આનું કોઈ ઠેકોણું નહીં હો કાંટ આવીને મેલા તો બોડું ફોડી નાખે અને ફલ્લી નાખવાની વાતો કરે છે હવે મારો અને કશું કહેવું નહીં મુઓ ખીજાવશે તો મને બોડાળ જ કહેવા કે આમ કોઈ ખીજાવશે તો કોઈ લાગુ પડી જવાની છે કે કોઈ સોટી પડવાની છે હવે બચ્ચા બીને ખીજાવું નહીં કે એની ઓરે રાખવી નહીં નકા મગજનો ફરેલો છે પાછો બસ એટલે મેલાને મારું ધડ જુદું થઈ ગયું તો મારે તો ઘર સોટી રહે અને હું ઉપર જતો રહું એના કરતી મિત્રો તમારું શું કહેવું છે કોની કોઈ વર રખાય અડધું મગજ છે પાછું કાટ આવીને મેલાને મને ટોટિયા કાપી ના કરતો એટલા કારણ મિત્રો હું અહીંયા હંતાઈ જઉં છું બે દાડા નીકળવું જ નહીં કે જો ખબર પડી ને કે મેઠોપા મારી વર રાખતા હતા તો ખરેખર મારા ઘેર આવશે ને મારું ટોટું ફોડી નાખશે એના કરતી ઘરમાં પહેરી જવા દેજે મારી માની છોકર તમે તને આ મારા બાપને હમાસર જઈને હાલી આવતા હતા કા તમારો છોકરો લાલ્યો હોય હંતોણો છે. આ તો વાઘ પકડવા મેં બકરું બાંધ્યું હતું મારી માની છોકર ધમકી થોડી આલી કે ફલ્લી ના છો દાંતેરું લઈને તો સૌ પોપટના ગોરી ફટફટ બોલ્યા છે પણ આ તો તમારા ભોગ હા